Yes, good evening, friends. After a short break of 2 or 3 days, let's continue with our discussion of capital gain. The last lecture, or last few lectures, I have discussed three very important points for computation of capital gain. One is destruction of capital asset. Second one is conversion of capital asset into stock in trade, and third one is compulsory acquisition. These three are very important. I have told that these are the exceptions to the rule that the transfer is taxable or CG is taxable or CG is assessable in the year in which asset is transferred. In these three cases, the things will not be the same. Rather, it is taxable. All of you have remembered. This will be taxable in the year in which insurance compensation received. It is taxable in the year in which converted stock in trade is sold. And third one is it is taxable in the year in which compulsory acquisition, in the year in which compensation is received. One another point that is very important મારે જે ખાસ તમને કહેવું છે કે અમુક લોકોને જે સમ્સ કેલ્ક્યુલેટ કરેલા છે એમાં સૌથી મહત્વનો જે પોઈન્ટ છે એમાં જ થોડી ભૂલો હોય છે, જેમ કે ઇન્ડેક્સેશન બેનિફિટ. તો ત્રણેય પોઈન્ટ્સની જે સ્લાઇડ્સ આપણે લીધેલી છે ત્રણેયમાં વારે ઘડી અગેન ફરીથી રિપીટ આપણા શબ્દોમાં કરેલું છે. It is up to the year of destruction, up to the year of conversion, and up to the year of compulsory acquisition, and not up to the year of receipt of compensation or up to the year in which stock in trade is sold. પણ જ્યારે પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ કેલ્ક્યુલેટ કરેલા છે ત્યારે એમાં જ ભૂલ કરેલી છે ઇન્ડેક્સેશન. સો આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ ટુ ગો વિથ વિડીયો એન્ડ listen it carefully. That is very important. हमारी एक रजूआत. Now the next point is transfer of security in a demat form, dematerialize. તમને બધાને ખબર જ હશે કે હવે શેર ટ્રાન્સફર જે ઇલેક્ટ્રોનિક ફોર્મમાં આવી ગયું છે. એટલે કે જેમ આપણે બેંકમાં રૂપિયા રાખીએ છીએ અને કોઈને પેમેન્ટ કરવું હોય તો ચેકથી આપી દઈએ છીએ, કેશ ટ્રાન્ઝેક્શન નથી કરતા. એવી જ રીતે શેર્સમાં તમે 11th-12thમાં અને ઇવન ફાઉન્ડેશનમાં પણ ભણેલા છો કે શેર સર્ટિફિકેટ્સ અને શેર વોરંટથી ટ્રાન્સફર થતું. એટલે કે આજે મારે કોઈને શેર, મારી પાસે શેર સર્ટિફિકેટ છે, 1000 શેર્સનું સર્ટિફિકેટ છે અને હું જો કોઈને સેલ કરું છું તો એ શેર સર્ટિફિકેટ મારે ટ્રાન્સફર કરવું પડે અને પછી એ વ્યક્તિએ પોતાનું નામ કંપનીના રજિસ્ટરમાં પણ રજિસ્ટર કરાવવું પડે. પણ ડીમેટ, ડીમટીરિયલાઇઝ મટીરિયલ ફોર્મમાં હતું. નાઉ ઇટ ઇઝ ઇન એ ડીમટીરિયલ. સો ડીમટીરિયલાઇઝડ ફોર્મમાં જે શેર્સ પડ્યા છે એ તમે સેલ કરો ત્યારે એની ટેક્સેબિલિટી કઈ રીતે? તો સિમ્પલ સમજો કે તમે કેપિટલ ગેઇનનું જે કેલ્ક્યુલેશન છે એ કેલ્ક્યુલેશનમાં શેર ફિઝિકલ ફોર્મમાં હોય કે ડીમેટ ફોર્મમાં, બેઝિક રૂલ્સ ઓફ કેલ્ક્યુલેશન સેમ રહે. જેમ કે સેલ કન્સિડરેશન લેસ expenses on transfer, brokerage and anything, less cost of acquisition or index cost of acquisition. Listed shares હોય તો 1 year છે, બરાબર છે. તો 1 year માં તમે વધુ પીરિયડ રાખ્યો હોય, 1 year થી વધુ તો લોંગ ટર્મ, અધરવાઇઝ શોર્ટ ટર્મ. એ બધું સેમ જ છે.
તો ફિઝિકલ ફોર્મમાં જ્યારે શેર્સ લીધેલા હતા ત્યારે તમારી પાસે એ શેર્સની ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટી હતી. હું તમને એક એક્ઝામ્પલ આપું. તમે 2015-16માં જસ્ટ ટેક ધીસ એન એક્ઝામ્પલ. 2015-16માં તમે રિલાયન્સના 1000 શેર્સ લીધા અને એનું સર્ટિફિકેટ તમારી પાસે જે ફિઝિકલ ફોર્મમાં છે ધારી લ્યો એવું. પછી 16-17માં અગેન પરચેસ કર્યા. ઓલા છે 800 રૂપીસ પર શેર હતા, હવે 1000 રૂપીસ પર શેર. 15-16, 16-17 and 17-18 આ 3 લોટમાં તમે, અને એનું પ્રૂફ તમે પરચેસ કર્યા એનું તમારું ફિઝિકલ શેર સર્ટિફિકેટ છે. તમારી પાસે શેર સર્ટિફિકેટ છે. આ 15-16માં લીધા 800 ના, આ 16-17માં પાછા અમે 1000 લીધા એ 1000 રૂપીસ પર શેરના, અને આ 17-18માં અગેન 1000 શેર્સ લીધા અને 1200 રૂપીસના. 800, 1000, 1200 અને દરેક વખતે 1000 શેર. 15-16, 16-17, 17-18. હવે 19-20માં તમે જ્યારે શેર સેલ કરો કોઈને પણ, તો તમારે પેલું સર્ટિફિકેટ પણ ટ્રાન્સફર કરવું પડશે. એટલે તમે સેલ કર્યા, તો માની લ્યો કે તમે 1000 શેર સેલ કર્યા, તો તમને જરાય કન્ફ્યુઝન નથી કે આ 1000 શેર્સ તમે જે સેલ કર્યા, ટ્રાન્સફર કર્યા એ ક્યાં છે. બીકોઝ when you will transfer, you have to also transfer the shares, you have to transfer the certificate also. એટલે તમે ઓલું 15-16, 16-17 ને 17-18, હવે માની લ્યો કે અત્યારે શેરનો ભાવ 2200 રૂપિયા છે, તો તમે કોકને 1000 શેર તમારે વેચવા હતા, એનકેશ કરવો તો પ્રોફિટ, તો તમે શું કર્યું ખબર છે? પેલું જે 17-18માં જે શેર્સ લીધા હતા ને એ સર્ટિફિકેટ આપી દીધું. તો કેપિટલ ગેઇન ગોતવો સાવ ઈઝી. સેલ કન્સિડરેશન માની લ્યો 2200 રૂપીસ છે, લેસ તો કે 17-18 નું શેર સર્ટિફિકેટ આપ્યું હતું, એ શેર્સ આપણે લીધા હતા 1200માં. અને પીરિયડ ઓફ હોલ્ડિંગ ક્યારથી ગણવાનો હતો કે 17-18માં જે ડેટમાં લીધા હતા ત્યારથી શરૂ કરીને 19-20માં જે સેલ કર્યા ત્યાં સુધી. માનો કે તમે 17-18 નું શેર સર્ટિફિકેટ નહીં પણ 16-17 નું પણ ફિઝિકલ ફોર્મ છે, એટલે યુ કેન આઈડેન્ટિફાય કે અમે આ 1000 શેર ટ્રાન્સફર કરીએ છીએ. અથવા તો તમે 15-16 નું, તો એ ત્રણેયની કોસ્ટ જુદી છે, પણ તમને ખબર છે કે જે ખરીદનાર છે એને તમે જે શેર સર્ટિફિકેટ આપો છો એના નામે ટ્રાન્સફર કરો છો, તો તમને ખ્યાલ છે કે આ શેર્સ આટલા રૂપીસના અમે લીધા હતા, અને કેપિટલ ગેઇન ફાઇન્ડ આઉટ કરી નાખવાનું. પણ જ્યારે ડીમેટ ફોર્મમાં શેર્સ જાય ત્યારે એક પ્રોબ્લેમ છે કે તમે 15-16 ના શેર્સ લ્યો. હવે આ જ એક્ઝામ્પલને ડીમેટ ફોર્મથી સમજજો કે 15-16માં તમે શેર્સ લીધા 1000 શેર્સ 800 રૂપીસમાં, તો જેમ તમે બેંકમાં રૂપિયા ઇન્વેસ્ટ કરો, બેંકમાં રૂપિયા ડિપોઝિટ કરો, તો 50,000 રૂપીસ ડિપોઝિટ કરો એટલે બેંક તે દિવસની એન્ટ્રી તમારી બતાડે 50,000, પછી અગેન 20,000 કરો એટલે મંથ એન્ડના બેંક શું કે તમારા 70,000 રૂપીસ અહીંયા પડ્યા છે. પછી કરન્સી ડિનોમિનેશન કે કોઈ બતાડવાની જરૂરિયાત નથી, બેંક ખાલી એટલું એક્સેપ્ટ કરે કે 70,000 રૂપીસ છે. એવું જ ડીમેટ ફોર્મમાં છે કે 1000 શેર્સ તમે ઇન્વેસ્ટ કર્યા 1000 શેર્સમાં 800, તો ડીમેટ એકાઉન્ટમાં આવી જશે કે ભાઈ આ શેર્સ તમે આ વખતે પરચેસ કર્યા 1000 શેર્સ. તમારી પાસે બ્રોકર્સ નોટ હશે જેમાં તમે લીધા એની પ્રાઇસ ની બધું હશે. હવે 16-17માં અગેન 1000 લીધા એટલે વળી પાછા ડીમેટ એકાઉન્ટમાં, જેમ બેંકમાં આપણે વારે ઘડીએ રૂપિયા રોકાય એટલે આપણી બેલેન્સ વધતી જાય, આમાં પણ ડીમેટ એકાઉન્ટમાં વધતું જાય. 16-17માં અગેન 1000 એટલે 2000 થયા. 17-18માં અગેન 1000. હવે તમારી પાસે 3000 શેર્સ છે. 18-19માં કાંઈ ન કર્યું તમે, ન લીધા ન વેચ્યા. 19-20માં તમે શેર્સ 1500 શેર્સ સેલ કર્યા, 1500, or let's take it 1400 શેર્સ સેલ કર્યા. મારો પ્રશ્ન એ છે કે આ 1400 જે કર્યા
ક્યાં પેલા 15-16 ના 1000 હતા એ કે 16-17 ના હતા એમાંથી 1000 ને ઓમાંથી 400 એનું જે કોમ્બિનેશન છે એ કઈ રીતે ભાઈ કે ત્રણેયમાંથી થોડાક કે કોઈ પણ બે માંથી 700 સી જ્યારે ફિઝિકલ ફોર્મમાં હતા ને ત્યારે તમે આઈડેન્ટિફાઈ કરી શકતા હતા. જેમ કે રૂપિયા તમારી પાસે પડ્યા છે, તમને 5 વ્યક્તિએ 10,000 રૂપીસ આપ્યા છે, જુદી જુદી 5 વ્યક્તિ A B C D E, અને તમે તમારા કપબોર્ડમાં રાખી દો છો ફિઝિકલ ફોર્મમાં. તો એ જે લોકો 10,000 દઈ ગયા ને એના બંડલ ઉપર તમે લખી નાખ્યું મિસ્ટર A, બીજાના ઉપર B, ત્રીજા ઉપર C, D, E. હવે પાછા માની લો થોડાક ટાઈમ પછી તમારે એને જ પરત કરવાના હતા, તો તમે મિસ્ટર A નું બંડલ મિસ્ટર A ને આપી દીધું, B નું બંડલ B ને આપી દીધું. જે કરન્સી એને આપી હતી ને નોટ, એ જ કરન્સી નોટ, બીકોઝ ફિઝિકલ ફોર્મમાં. સો યુ કેન આઈડેન્ટિફાઈ કે આ મિસ્ટર A ના, આ મિસ્ટર B ના, આ મિસ્ટર C ના. પણ માની લો કે એ લોકોએ જયારે રૂપિયા આપ્યા ને તમે બેંકમાં જ નાખી દીધા હોત તો હવે તમે એવું ન કહી શકો કે આ મિસ્ટર એ ને એવું ન કહી શકો કે તમે જે રૂપિયા આપ્યા હતા એ જ તમને પરત કરીએ છીએ. then in a bank the currency will lose its individual identity. You are the owner of the money. In the case of demat also you are the owner of the share. એ depository જે હોય ડીપી કહેવાય, depository participant, એ સ્વીકારે. પણ એ 3000 શેર તમારી પાસે છે એવું સ્વીકારે. હવે 3000 માંથી 1400 વેચો તો ઓલા લેટેસ્ટ હતા ઈ કે ફર્સ્ટ લીધા હતા ઈ ગયા, પછી બાકીના 400 સેકન્ડ લોટમાંથી કે થર્ડ લોટમાંથી નક્કી ન થાય. એટલે સી ફરીથી એકવાર ગણતરીની રીત તો સેમ જ છે, સેલ કન્સિડરેશન લેસ કોસ્ટ ઓફ એક્વિઝિશન અથવા ઇન્ડેક્સ કોસ્ટ. પણ ડખો ક્યાં થાય? 1400 શેર્સ નો કેપિટલ ગેઇન, સેલ કન્સિડરેશન તો ખબર છે, લેસ કોસ્ટ ઓફ એક્વિઝિશન કઈ લેવાની? 15-16 ની કે 16-17 ની કે 17-18 ની? એ પ્રોબ્લેમ. બીજું લોંગ ટર્મ એટલે ઇન્ડેક્સ કોસ્ટ લેવી કે ન લેવી, એટલે તો એના માટે ઇન્ડેક્સ કોસ્ટ લેવી તો ઇન્ડેક્સેશન ક્યાં લેવા? તો કે 15-16 ની કોસ્ટ હોય તો ન્યાનું ઇન્ડેક્સેશન. હવે આમાં તો ખબર જ નથી 3000 માંથી લોટમાંથી ક્યારે આપણે વેચ્યા. એટલે વિથ ધીસ બેકગ્રાઉન્ડ આ સેક્શને કીધું કે ઇફ એની પર્સન હેઝ a demat account with the depository, profits or gains from transfer of shares or securities shall be considered to be that of beneficiary. ડિપોઝિટરી એકાઉન્ટ હોય ને એમાં મેઇન શેર્સ છે કોની અત્યારે કોની પાસે કહેવાય? તો કે ડિપોઝિટરી પાસે, અને તમે એના બેનિફિશિયરી. જેમ તમે બેંકમાં રૂપિયા નાખી દો તો એ રૂપિયાની માલિકી હવે કોની છે? બેંકની. પણ બેંક છે તો એ બધા રૂપિયા બેંકના નથી થઈ ગયા, અત્યારે પોઝેશન બેંક પાસે છે, બરાબર છે. ટાઈમ બિંગ એ ઓનરશિપ છે, પણ છે કોના રૂપિયા? તો કે બેંકના જેનું એકાઉન્ટ છે એકાઉન્ટ હોલ્ડર. એમ એવી જ રીતે ઓલા શેર્સ છે એ કોની પાસે છે? ડિપોઝિટરી પાસે. પણ જે શેર્સ કોના? તો કે મિસ્ટર એક્સ ના, મિસ્ટર વાય ના, એટલે એને કહેવાય બેનિફિશિયરી. અરે જો તમારી પાસે ડિપોઝિટરી પેરેન્ટ્સ કે એલ્ડર્સ કોઈ ઘરમાં છે ને સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા હોય અને ડીમેટ નું સ્ટેટમેન્ટ હોય તો તમે એમાં જોજો, એમાં લખ્યું છે નેમ ઓફ ધ બેનિફિશિયરી and then the name of your family member you can see on that. So that is એટલે એક તો એના હાથમાં જાય, that is the account holder and not that of depository. For computing capital gain chargeable to tax, the cost of acquisition and period of holding of any security shall be determined on the basis of. હવે જે આપણો પાછો પોઈન્ટ હતો એ જ કે 3000 શેર ટોટલ હતા, એમાંથી 1400 વેચા, ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટી નથી, ફિઝિકલ ફોર્મમાં નથી, ડિમેટમાં છે, જેમાં એક સાથે જ રૂપિયા શેર્સ એક સાથે બધા લખાયેલા છે, જ્યારે જ્યારે પરચેસ કર્યા પણ હવે એક્યુમ્યુલેટેડ છે. Then to determine the cost of acquisition and period of holding, 800 વાળા વેચા, 1000 વાળા કે 1200 વાળા, અને પીરિયડ ઓફ હોલ્ડિંગ 15-16, 16-17, 17-18, કયું આમાંથી કયું યર લેવાનું?
shall be determined simple, very simple. Even you can assume or you can logically construct that it shall be determined on the basis of costing. You are going with various methods, stock valuation methods. So it shall be determined on the basis of, now there is still one alphabet is pending. It can be LIFO or FIFO, both can be there. But you know that it should be definitely FIFO, first in, first out. So out of those 3,000 shares, if you have sold 1,400 shares, 1,000 is from the lot of 1516. 1,000 shares क्या છે ખબર છે જે 1516 અને એની cost હતી 800. Remaining 400 shall be out of the lot of 1617, whose cost is rupees 1,000. Now the way of computing capital gain is simple. Sale consideration less index cost of acquisition 1516. So cost multiplied by 289 divided by indexed factor of 1516. In the same way, divide by index factor of 1617. So in the case of demat, the capital gain shall be computed in this way. Now the next one is computation of capital gain on transfer of firm's asset to partners and vice versa. Now to understand this, let's go with an example. See this one. There is one partner who has transferred some assets. This is just a symbolic presentation, but any asset to its partnership firm. કોઈ ભાગીદાર ભાગીદારી પેઢીમાં પાર્ટનર બનવા અથવા તો ડ્યુરિંગ ધ પાર્ટનરશિપ પીરિયડ કોઈ અસેટ લઈ આવે છે. માની લ્યો કે હું જ મારી ફર્મમાં પતંજલિ ઇન્સ્ટિટ્યૂટમાં હું પાર્ટનર છું અને એમાં કંઈક જરૂરિયાત હતી તો હું મારી પાસે પ્લોટ ઓફ લેન્ડ પડ્યો હતો 10 lakhs rupees. તો એ હું પતંજલિમાં લઈ આવ્યો. This is what known as, you can understand, computation of capital gain on transfer of firm's asset to partners and partners and vice versa. જેમાં આપણે પહેલા કરવું છે 45(3) is applicable if the following conditions are satisfied. A person in a, yes, અહીંયા એક પહેલા firm's asset to partners and vice versa. Firm's asset to partner એ વેચે આપણે અત્યારે કેવો પોઈન્ટ કરવો છે ખબર છે? And vice versa means when partner brings any asset into the firm. Before going on to the discussion, I just want to clarify. Partner brings any asset to the firm. Section 45(3) is applicable if the following conditions are satisfied. Now just understand this. A person is a partner in a firm or he becomes a partner in a firm. કાં તો એ છે જ અથવા તો એ partner બનવા માંગે છે. Condition 2, he transfer a capital asset, may be short term, long term, depreciable, not depreciable, to the partnership firm. ये भागीदारी पेઢીમાં કોઈ asset transfer કરવા માંગે છે. And the transfer may be by way of his capital contribution or otherwise. માની લ્યો કે એક પાર્ટનરશિપ ફર્મ છે X અને Y, એમાં પાર્ટનર છે અને હવે મારી ફર્મમાં પાર્ટનર તરીકે જવું છે. મને કે 25 lakhs rupees જોશે પાર્ટનર બનવું હોય. અચ્છા, મેં કીધું મારી પાસે રૂપીસ નથી પણ પ્લોટ ઓફ લેન્ડ પડ્યો છે મારી માલિકીનો, જે હું ફર્મમાં ટ્રાન્સફર કરું. તમે પાર્ટનરશિપ ભણ્યા છો તો તમને ખબર છે કે ઘણીવાર પાર્ટનર કોઈ અસેટ ફર્મમાં લઈ આવે. એ અસેટ ફર્મમાં લઈ આવે તો પેલા એ અસેટનો માલિક ઇન્ડિવિજ્યુઅલ પાર્ટનર હતો ને હવે જ્યારે ફર્મમાં આવે છે એ અસેટ તો એના માલિક પાર્ટનરશિપ ફર્મ, એટલે કે ત્રણેય પાર્ટનર થઈ જશે. પાર્ટનરશિપ ફર્મની સેપરેટ આઈડેન્ટિટી નથી પણ ઇન્ડિવિજ્યુઅલની બદલે જોઈન્ટ પ્રોપર્ટી થઈ જશે. કેપિટલ ગેઇનમાં એવું કીધેલું છે કે ધીસ ઇઝ ઓલ્સો એ subject to capital gain assessment. This is also subject to that. Means you have to compute. So ફરીથી, a person is a partner, he transfers the asset and transfer may be by capital contribution. This is a just pictorial representation that partner has transferred asset to the partnership firm.
Now understand, at that time the entry will be this. If we will go with this example, partner has transferred a building to partnership firm. So building account debit to partners capital account. Now just understand, this person has transferred the asset. આ વ્યક્તિએ asset transfer કરી છે. You can understand, has transferred the asset to the partnership firm. Building to capital. He has purchased this asset before some year. Now he has transferred. This will be taxable in the hands of. This will be taxable in the hands of that partner. આ એના હાથમાં taxable થશે જ. કઈ રીતે taxable થશે? Let's check it. એ જોઈએ આપણે. Yes. If all these conditions are satisfied, then the capital gain is chargeable to the tax in the previous year in which such transfer takes place, and the amount recorded in the books of account of the firm is the value of capital assets shall be taken as full value of consideration received as a result of transfer. કોના હાથમાં taxable થશે? ટ્રાન્સફરર. અને સેલ કન્સિડરેશન, નાઉ અન્ડરસ્ટેન્ડ, ખરેખર પાર્ટનરને કોઈ રૂપિયા મળ્યા નથી directly, but indirectly his capital is increased in the partnership firm, though he has not received the money. આની બદલે એવું વિચારો કે પાર્ટનર એ અસેટ સેલ કરત અને જે રૂપિયા આવ્યા હોત એ ફર્મમાં લઈ આવત, ફર્મમાં કેપિટલ એની આવત, તો કેપિટલ ગેઇન કેલ્ક્યુલેટ કરવાનો આવતો જ તો. કે જેવું એ સેલ કરે એટલે તરત તમે સેલ લેસ કોસ્ટ ઓર ઇન્ડેક્સ કોસ્ટ. તો એને સેલ કરીને પૈસા લઈ આવવા ફર્મમાં, રૂપીઝ લઈ આવવા, એની બદલે શું વિચાર્યું કે અસેટ જ ફર્મમાં લઈ આવી. સો અસેટ લઈ આવ્યો તો એની એમાઉન્ટ બુક્સ ઓફ એકાઉન્ટ્સમાં 40 lakhs થી લખાણી. એ 40 lakhs માં અસેટ પાર્ટનરે ફર્મને સેલ કરી, એવું ફોર ધ પર્પઝ ઓફ અસેસમેન્ટ સમજવાનું. એટલે પાર્ટનરના હાથમાં કેપિટલ ગેઇન અસેસેબલ થાય, સેલ કન્સિડરેશન લેસ પાર્ટનરે જેટલામાં લીધી હોય. આપણે એક એક્ઝામ્પલ જોઈએ. જો મિસ્ટર એ એન્ડ બી are two partners of a firm, Messrs. AB Traders. On 1st Feb 20, Mr. C joins the firm and brings land in the company is his capital contribution. Cost of acquisition of land, જો A અને B હતા ને હવે એમાં C આવ્યો ને એ land લઈ આવ્યો. Cost of acquisition of the land is ₹4,80,000 and acquired on 15th Feb 2014. એને ભૂતકાળમાં એ 4,80,000 માં લીધેલી છે. Whereas amount credited in Mr. C's account, it should not be Z, but it should be C. In Mr. C's account in the firm is ₹9 lakhs. બરાબર છે. એ ત્યાં શું હોવું જોઈએ? C નું એકાઉન્ટ. C's account in the firm as ₹9 lakhs. FMV of the land on that date was 9,75,000. એ દિવસે એની ફેર માર્કેટ વેલ્યુ ક્યા દિવસે જેદી પાર્ટનર તરીકે આવ્યો એ દિવસે, એટલે કે 1st Feb 20 was 970. Find out the amount of capital gain in the hands of Mr. C. Now understand, Mr. C is a partner. He has transferred the land in the partnership firm. He has purchased the land at 4,80,000 and FMV is given an amount recorded in the books of the firm. હવે તમારે જ્યારે કેપિટલ ગેઇન ગોતવાનો છે ત્યારે આ આખી પ્રોસિજર કરતા શું સમજવું, આને થોડું લેમેન્સ લેંગ્વેજમાં જો તમે ટ્રાન્સફર કરી નાખો તો મિસ્ટર સી છે એને એની પોતાની લેન્ડ છે એ પાર્ટનરશિપ ફર્મને જસ્ટ ફોર
કેલ્ક્યુલેશન પર્પઝ આવું એક નોર્મલ ઇન્ટરપ્રિટેશન લઈ શકાય કે પાર્ટનરશિપ ફર્મને 9 લેક્સમાં સેલ થઈ, બુક્સ ઓફ એકાઉન્ટ્સમાં એનું કેપિટલ એકાઉન્ટ 9 લાખ રૂપિયાથી જમા થયું છે. સો યોર કેપિટલ ગેઇન કેલ્ક્યુલેશન વિલ બી લાઈક ધીસ, એ આ રીતે થઈ જશે. જો જોઈ, sale consideration 9 lakhs less indexed cost. Now mind well, this is 9 lakhs, not 9 lakhs 75,000. Amount recorded in the books of the firm. Amount recorded in the books of the firm. Amount recorded in the books of the firm shall be the sale consideration. Please. આ જરા સમજો ને ઓલું ઇન્ડેક્સેશનમાં જેવી ભૂલ કરતા હતા એવી ન કરતા. હું 2-3 વાર બોલું છું એટલા માટે. This index cost of acquisition 4,80,000 multiplied by 289 divided by 220. You can make it confirm. 1920 નું અને બાકી એને લીધી હતી ત્યારનું. Total 630,545 and your LTCG will be 2,69,454. આ કોના હાથમાં? મિસ્ટર સી જે છે એના હાથમાં આ કેપિટલ ગેઇન આખો ટેક્સેબલ થઈ જશે in the hands of C's. EY 1920, AY 2021 એ ટેક્સેબલ થઈ જશે. સો ક્લિયર? ફરીથી એકવાર સેલ કન્સિડરેશન ક્યુ લેવાનું છે તો કે સેલ કન્સિડરેશન શેલ બી amount recorded in the books of the firm. Now next one. If the asset transferred is not a capital asset, the section 45 subsection 3 is not applicable. For instance, if a personal car is transferred, then this section is not applicable. This personal car is not a capital asset. માની લ્યો કે હું પતંજલિ ઇન્સ્ટિટ્યૂટમાં મારી કાર છે એ અસેટ તરીકે લઈ આવું, મારી પાસે રૂપિયા નહોતા એટલે બધા પાર્ટનર 4 lakhs રૂપીસ લઈ આવ્યા, બીજા બે પાર્ટનર, હું મારી કાર લઈ આવી. મારી પાસે એ કાર હતી, મેં કીધું પૈસા નથી, મને કીધું ગાડી ચાલશે એટલે 4 lakhs રૂપીસની કાર ફોર્મમાં લઈ આવ્યો. So when any partner brings capital asset into a partnership firm, it is assessable under that capital gain. But car is a personal asset. It's not a capital asset. તો capital gain ગોતવાનો તો કોઈ તમે સમજો જ છો, સવાલ જ નથી આવતો. A is the owner of a foreign car. He starts a firm in which he and his 2 sons are partner. બરાબર? ઓનર છે ફોરેન કારનો ને એક ફર્મ ચાલુ કરી. As his capital contribution, he transferred the above car to the firm. The car had cost in rupees 2 lakhs and the same is recorded in the books of the firm at 3,50,000. પર્સનલ કે નોન પર્સનલ ફોર્મમાં લઈ આવે એટલે એન્ટ્રી તો થાય જ, પણ પર્સનલ અસેટ જે હોય મૂવેબલ કેપિટલ અસેટ ન કહેવાય, તો કેપિટલ ગેઇન કેલ્ક્યુલેટ કરવાનો કોઈ સવાલ જ નથી આવતો. સો ઇટ વિલ નોટ બી ટેક્સેબલ. તમે જવાબ જરા જોઈ લેજો. તો આજે અહીંયા સુધી રાખીએ આપણે. બધું ઇન્ટરેસ્ટિંગ નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ. આવજો.